वेरी गुड मॉर्निंग वाहली दीकरियो, यूनिट फिफ्थ ब्लैक बक, से नो टू स्ट्रेस, मानसिक टेन्शन ने नकारो ना कहो, ए यूनिटना बे पेरेग्राफ आपणे खूब सरस रीते करेला। આજે આપણે ત્રીજો પેરેગ્રાફ કરીએ છીએ, સમજાવું છું, દીકરીઓ બરાબર ધ્યાન આપજો। બી એ પાર્ટિસિપન્ટ, એટલે પાર્ટિસિપન્ટ એટલે ભાગીદાર, ભાગીદાર બનો, અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લો। દીકરીઓ આ પેરેગ્રાફ એટલો સરસ છે કે જો આને તમે સારી રીતે સમજો તો તમારું જીવન બદલાઈ જાય, ખૂબ સરસ છે। वन वे टू कीप फ्रॉम गेटिंग बोर्ड सैड एंड लॉनली, शू कहे बोर एट्ले कंटाड़ो अनुभव, कंटाड़ा में दुख में एकलता में बहार आवा एक रस्त ये कि टू गो वेर इट इज ऑल हेपनिंग इज टू गो, एट्ले कि आ बधा में ते निकली जाओ, आ बधु ज्या हो बाबत में निकली जाओ, कंटाड़ाजनक परिस्थिति में बहार निकली जाओ, दुख में बहार निकली जाओ, एकलता में बहार निकली जाओ। सीटिंग अलोन केन मेक यू फील फ्रस्ट्रेटेड, जो तमे एकला एकला बेसो तो तमने वधारे फ्रस्ट्रेशन एटले हताशा हताशा आवशे। इंस्टेड ऑफ फीलिंग सॉरी फॉर योर सेल्फ, तमारी जात माटे दिलगिरी अनुभव्या विना बीकम ए पार्टिसिपंट, भागीदार बनो, भाग लो। ઓફર યોર સર્વિસીસ ઇન નેઇબરહુડ ઓર વોલેન્ટરી ઓર્ગેનાઇઝેશન્સ, પડોશમાં, નેઇબરહુડ એટલે પડોશમાં, અથવા તો સ્વયંસેવક તરીકે કોઈ સંસ્થામાં તમારી સેવા આપો, સર્વિસીસ એટલે સેવા આપો। હેલ્પ યોર સેલ્ફ બાય હેલ્પિંગ અધર પીપલ, બીજા લોકોને મદદ કરીને તમે તમારી જાતને મદદ કરો। ગેટ ઇન્વોલ્વડ ઇન ધ વર્લ્ડ, દુનિયામાં તમે થોડુંક અંદર ખૂપો, દુનિયાની અંદર તમે ખૂપો, રસ લો એમ કે છે। એન્ડ ધ પીપલ અરાઉન્ડ યુ, તમારી આજુબાજુના લોકોમાં પણ પોઝિટિવ રસ લો। એન્ડ યુ શેલ ફાઇન્ડ ધે વિલ બી એટ્રેક્ટેડ ટુ યુ, અને તમે અનુભવશો કે તેઓ તમારાથી આકર્ષિત થયેલા છે। યુ વિલ બી ઓન યોર વે ટુ મેકિંગ ન્યૂ ફ્રેન્ડ્સ એન્ડ એન્જોઈંગ ન્યૂ એક્ટિવિટીઝ, અને તમે તમારી રીતે રસ્તો કરો નવા મિત્રો બનાવવામાં, અને નવી પ્રવૃત્તિઓ છે એનો આનંદ માણવામાં તમે રસ્તો કરો। યસ દીકરીઓ, આ પેરેગ્રાફના એમસીક્યુઝ છે, વાંચજો, એના પ્રશ્નો છે, સમજાવું છું। વોટ વિલ હેપન ઇફ યુ ગો વેર ઇટ ઇઝ ઓલ હેપનિંગ, જો દુઃખ, નિરાશા, એકલતા આવી બધી બાબતો જ્યાં બનતી હોય ત્યાંથી તમારે દૂર રહેવું હોય તો તમારે શું કરવું જોઈએ? ઇફ વી ગો વેર ઇટ ઇઝ ઓલ હેપનિંગ વી વિલ નોટ ગેટ બોર્ડ સેડ એન્ડ લોનલી, જો આવું બધું બનતું હોય જીવનમાં તો ક્યારેય આપણે કંટાળવું ના જોઈએ, દુઃખી ના થવું જોઈએ, અથવા તો એકલતા અનુભવવી જોઈએ નહીં। વોટ વિલ મેક યુ ફ્રસ્ટ્રેટેડ, તમને કઈ બાબત હતાશ કરી દે છે? સિટિંગ અલોન વિલ મેક અસ ફ્રસ્ટ્રેટેડ, એકલા એકલા બેસી રહેવું, અલોન એટલે એકલા, લોનલી એનું સમાનાર્થી શું થશે દીકરીઓ? લોનલી મોસ્ટ ટાઈમથી શબ્દ છે, એ આપણને એકલા બેસી રહેવું એ આપણને નિરાશ કરી દે છે। થર્ડ ક્વેશ્ચન, હાઉ કેન યુ બીકમ એ પાર્ટિસિપન્ટ, તમે ભાગીદાર કેવી રીતે બની શકો? તો ઇન્સ્ટેડ ઓફ ફીલિંગ સોરી ફોર યોર સેલ્ફ બીકમ અ પાર્ટિસિપન્ટ, તમારી જાત વિશે દિલગીરી અનુભવ્યા વિના તમે ભાગીદાર બની શકો। ફોર્થ, ઇન્સ્ટેડ ઓફ ફીલિંગ સોરી ફોર યોર સેલ્ફ, તમારી જાત વિશે દિલગીરીની લાગણી, દુઃખની લાગણી અનુભવવાને બદલે હવે આ સેન્ટેન્સ પૂરું કરવાનું છે દીકરીઓ, તો બીકમ એ પાર્ટિસિપન્ટ, ભાગીદાર બનો। ત્યાર પછી, હાઉ કેન યુ હેલ્પ યોર સેલ્ફ, તમે તમારી જાતને કઈ રીતે મદદ કરી શકો? તો વી કેન હેલ્પ અવર સેલ્ફ્સ બાય હેલ્પિંગ અધર પીપલ, બીજા લોકોને મદદ કરીને આપણે આપણી જાતને મદદ કરી શકીએ। ખરેખર દીકરીઓ, મારા જીવનમાં મેં અનેક વાર અનુભવેલું છે કે તમે બીજાને નાની મોટી મદદ કરવા તત્પર રહેશો ને તો તમને અંદરની ખુશી અને આત્મસંતોષ મળશે, અને તમારા હોર્મોન્સ છે એ બદલાશે, તમને અંદરથી ખૂબ ખુશી મળશે। યસ, પછીનો ક્વેશ્ચન, હાઉ કેન યુ એટ્રેક્ટ પીપલ ટુ યુ, તમે તમારી તરફ લોકોને કઈ રીતે આકર્ષિત કરી શકો? તો વી કેન એટ્રેક્ટ પીપલ ટુ અસ,
આપણે આપણી તરફ લોકોને આકર્ષિત કરી શકીએ બાય ગેટિંગ ઇન્વોલ્વડ ઇન ધ વર્લ્ડ એન્ડ ધ પીપલ અરાઉન્ડ યુ અસ. આપણી આસપાસ જે લોકો રહેલા છે એમાં અને દુનિયામાં રસ લઈને આપણે લોકોને આપણી તરફ આકર્ષિત કરી શકીએ, લોકોને મદદ કરવાની ભાવના રાખીએ. ત્યાર પછી વેન વિલ હેપન વેન યુ ગેટ ઇન્વોલ્વડ ઇન ધ પીપલ અરાઉન્ડ યુ. તમે આસપાસના લોકોમાં રસ લેશો તો શું બનશે? તો વેન વી ગેટ ઇન્વોલ્વડ ઇન ધ પીપલ અરાઉન્ડ અસ, આપણે આસપાસની લોકોમાં જો રસ લઈશું તો ધે વિલ એટ્રેક્ટેડ ટુ અસ, તો એ લોકો આપણી તરફ આકર્ષિત થશે. રસ લેવો એટલે દીકરીઓ એમને જોઈતી મદદ કરી દેવી, આપણાથી શક્ય હોય એટલી કરી આપવી, અને તો લોકો આપણી તરફ આકર્ષિત થશે. હવે ચોથો પેરેગ્રાફ છે દીકરીઓ, એ સમજાવું છું. ચેક ઓફ યોર ટાસ્ક. ટાસ્ક એટલે કાર્ય, તમારું કાર્ય. ચેક ઓફ એટલે તપાસો. એ પર્સન કેન નોટ ટેક કેર ઓફ ઓલ ધ થિંગ્સ એટ અ ટાઈમ. કોઈ પણ વ્યક્તિ છે એ એક સમયે બધી જ બાબતોની કાળજી લઈ શકે નહીં. ટેક કેર ઓફ એટલે ની કાળજી લેવી. ટેક કેર સાથે દીકરીઓ પ્રેપોઝિશન ઓફ જ આવે, યાદ રાખજો ક્યારેક ખાલી જગ્યામાં પૂછાઈ તો. ઇફ યુ ટ્રાય સો, જો તમે આવું કરશો તો યુ મે નોટ ફિનિશ એનીથિંગ, તો તમે એક સાથે બધું પૂરું કરી શકશો નહીં. દીકરીઓ આને હું ડિટેલમાં સમજાવું કે માની લો કે તમે એક સાથે ચાર વિષયનું લેસન કરવા બેસો, એક બુકમાં થોડુંક આ વિષયનું ગણિતનું લેસન કરો, થોડુંક વિજ્ઞાનનું કરો, થોડુંક ઇંગ્લિશનું કરો, થોડુંક ગુજરાતીનું કરો, તો એ પૂરું નહીં થાય. ટાઈમ બહુ જ વેસ્ટ થશે ચોપડા ઉથલાવવામાં, પણ ફટાફટ સારા અક્ષરે ધ્યાન કેન્દ્રિત કરીને એક એક વિષયનું લેસન પૂરું કરતા જઈએ તો એ શક્ય બને. ઇટ લીડ્સ ટુ સ્ટ્રેસ. જો આપણે અસ્તવ્યસ્ત કામ કરીએ તો તાણ ઉત્પન્ન થાય છે. ધ બેટર વે ઇઝ ટુ મેક એ લિસ્ટ. એના કરતાં સારી બાબત એ છે કે એક નામની યાદી બનાવો. ડુ ધેમ વન બાય વન, એને એક પછી એક કાર્ય કરો. ગીવ ઇમ્પોર્ટન્ટ ટુ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્સ ટુ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વન્સ એન્ડ ડુ ધોઝ ફર્સ્ટ. સૌથી વધારે અગત્ય ધરાવતું કાર્ય છે એને પસંદગી આપો અને એ પ્રમાણે એની પહેલી પસંદગી આપી અને કાર્ય કરો. મસ્ટ યુ ઓલવેઝ બી રાઈટ. શું તમે જ હંમેશા સાચા હોવ? દીકરીઓ આ પણ આપણે જીવનમાં ખૂબ સમજવા જેવું છે. ડુ અધર પીપલ અપસેટ યુ પર્ટિક્યુલરલી. તમને બીજા લોકો ખાસ કરીને તમને જ વારંવાર નિરાશ કરશે. આપણા જીવનમાં આપણે જ અનુભવીએ જ છીએ આ બધું. વેન ધે ડુ નોટ ડુ થિંગ્સ યોર વે, ત્યારે જ્યારે તેઓ તમારી રીતે કાર્ય નહીં કરે ત્યારે તમે વારંવાર અપસેટ થશો. ટ્રાય કોઓપરેશન ઇન્સ્ટેડ ઓફ ઓપોઝિંગ. તે લોકોનો વિરોધ કર્યા વિના એને સહકાર આપો. ઇન્સ્ટેડ ઓફ એટલે ને બદલે. ઇટ ઇઝ બેટર ધેન ફાઇટિંગ એન્ડ ઓલવેઝ બી રાઈટ. હંમેશા લડાઈ કરવી અને હંમેશા તમે જ સાચા એવું માનવું, આપણે જ સાચા એવું માનવું, એ બરાબર નથી. એમ કે એ લિટલ ગીવ એન્ડ ટેક ઓન બોથ સાઇડ્સ. થોડુંક આપવું અને થોડુંક લેવું બંને બાજુએ. આદાન પ્રદાનની પ્રક્રિયા જો એક સાથે થાય તો વિલ મિનિમાઇઝ સ્ટ્રેસ, તો તાણ છે એ ઘટશે. ઇટ વિલ હેલ્પ યુ બી હેપી, તે તમને ખુશ કરવામાં મદદરૂપ થશે. હવે દીકરીઓ એના MCQs છે, તૈયાર કરજો. પ્રશ્ન સમજાવું. વોટ કેન લીડ ટુ સ્ટ્રેસ. સ્ટ્રેસ તરફ તમને કઈ બાબત લઈ જાય છે? તો ઇફ યુ ટ્રાય ટુ ડૂ ઓલ ધ થિંગ્સ એટ અ ટાઈમ, બધી જ વસ્તુઓ એક જ સમયે કરવી. યુ મે નોટ ફિનિશ એનીથિંગ, તો તમે કાંઈ પૂરું કરી શકશો નહીં. એન્ડ ધીસ કેન લીડ ટુ સ્ટ્રેસ, અને આ બાબત છે તમને સ્ટ્રેસ તરફ, તાણ તરફ લઈ જાય છે. સેકન્ડ ક્વેશ્ચન, વોટ ઇઝ એ બેટર વે ટુ વર્ક. કાર્ય કરવા માટેનું સારી બાબત શું છે? તો એ બેટર વે ટુ વર્ક ઇઝ ટુ મેક એ લિસ્ટ. સારું કાર્ય કરવા માટેનો રસ્તો સારો એ છે કે એક નામની યાદી બનાવો. એન્ડ ડૂ ધ ઇમ્પોર્ટન્ટ થિંગ્સ ફર્સ્ટ, અને અગત્યની વસ્તુ છે એ સૌથી પહેલાં કરો. થર્ડ ક્વેશ્ચન, વોટ શુડ યુ ડૂ વેન પીપલ ડુ નોટ ડૂ થિંગ્સ યોર વે. તમારા માનવા કે કયા પ્રમાણે લોકો કાર્ય ન કરે ત્યારે તમારે શું કરવું જોઈએ? તો વેન પીપલ ડુ નોટ ડૂ થિંગ્સ અવર વે, વી શુડ ટ્રાય કોઓપરેશન. જ્યારે લોકો આપણે
માનીએ કે ઈચ્છીએ રીતે કાર્ય ન કરે ત્યારે આપણે એને કોઓપરેશન એટલે સહકાર આપવો જોઈએ. ફોર્થ ક્વેશ્ચન, વોટ વિલ મિનિમાઇઝ સ્ટ્રેસ, કઈ બાબત છે તાણ ઘટાડશે? તો એ લિટલ ગીવ એન્ડ ટેક ઓન બોથ ધ સાઇડ્સ વિલ મિનિમાઇઝ સ્ટ્રેસ. થોડુંક આપણે લોકોને મદદ કરીએ, થોડીક લોકો આપણને મદદ કરે, આદાન પ્રદાનની પ્રક્રિયા છે, બંને બાજુથી જો થશે તો આપણો તાણ ઘટશે. કોઓપરેશન ઇઝ બેટર ધેન, સહકાર છે એ ખાલી જગ્યા કરતાં સારું છે. દીકરીઓ આ વાક્ય આપણે પૂરું કરીએ. બેટર ધેન ફાઇટિંગ એન્ડ ઓલવેઝ બીઈંગ રાઇટ, લડાઈ ઝઘડા કરવા અને હંમેશા હું જ સાચી એવું માનવા કરતાં સહકાર આપવો એ સારી બાબત છે. ત્યાર પછીનો દીકરીઓ ફિફ્થ પેરેગ્રાફ જોઈએ. ઇટ ઇઝ ઓકે ટુ ક્રાય, રડવું પણ ઘણીવાર બરાબર છે. એ ગુડ ક્રાય કેન બી હેલ્પફુલ, સારી રીતે થોડીક વાર રડી લઈએ એ મદદરૂપ થાય છે. તમને હસવું આવશે દીકરીઓ, પણ આ એક સત્ય હકીકત છે. ઇટ વિલ ગીવ યુ રિલીફ, થોડુંક રડી લેવાથી તમને રાહત મળશે. ઇટ ઓલ્સો હેલ્પ્સ યુ સ્ટોપ હેડેક, અને તમને માથાનો દુખાવો થતો પણ અટકશે એન્ડ અધર ફિઝિકલ ટ્રબલ્સ, અને બીજી શારીરિક મુશ્કેલીઓ પણ અટકશે. હેડેક એટલે માથાનો દુખાવો, ફિઝિકલ ટ્રબલ્સ એટલે શારીરિક મુશ્કેલીઓ. ટેક સમ ડીપ બ્રીથ્સ, ઊંડા શ્વાસ લો. ડીપ એટલે ઊંડા, બ્રીથ્સ એટલે શ્વાસ. ધે ઓલ્સો રિલીઝ ટેન્શન, ઊંડા શ્વાસ લેવાથી પણ ટેન્શનમાંથી મુક્ત થવાય છે. ઓલ્સો એટલે પણ. ધ આર્ટ ઓફ રિલેક્સેશન, આર્ટ ઓફ રિલેક્સેશન, રિલેક્સેશન એટલે આરામની કળા. આરામ કઈ રીતે પ્રાપ્ત કરવો એની પણ કળા છે, તો એના વિશે અહીંયા સરસ સમજાવ્યું છે. ધ બેસ્ટ વે ટુ અવોઇડ સ્ટ્રેસ ઇઝ ટુ લર્ન હાઉ ટુ રિલેક્સ, સૌથી શ્રેષ્ઠ ઉપાય છે તાણમાંથી દૂર રહેવાનો, એ શીખવું જોઈએ કે કેવી રીતે આરામ મેળવવો. ફોર અ વાઇલ, ડુ નોટ પે અટેન્શન ટુ યોર વરીઝ, થોડાક સમય માટે. ફોર અ વાઇલ એટલે થોડાક સમય માટે તમારી ચિંતાઓ તરફ ધ્યાન કેન્દ્રિત કરો નહીં. ફાઇન્ડ એક્ટિવિટીઝ ધેટ ગીવ યુ જોય, એવી પ્રવૃત્તિ કરો કે જે તમને આનંદ આપે. ઇટ કેન ઓલ્સો બી ગુડ ફોર યોર મેન્ટલ એન્ડ ફિઝિકલ હેલ્થ, તમારી શારીરિક અને માનસિક આરોગ્ય માટે આ ખૂબ સારું બનશે. ફરગેટ એબાઉટ ઓલવેઝ વિનિંગ, હંમેશા જીતવાનો વિચાર છે એ છોડી દો. હંમેશા હું જ ફર્સ્ટ આવું, હંમેશા મને જ સૌથી વધારે માર્ક આવે, હંમેશા મારા જ ટીચર વખાણ કરે, એવો હંમેશા ભાવ છોડી દેવો જોઈએ. ફોકસ ઓન રિલેક્સેશન, આરામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. એન્જોયમેન્ટ એન્ડ હેલ્થ, આનંદ અને આરોગ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. ફોલો ધ મેથડ ધેટ વર્ક્સ ફોર યુ, તમારા માટે જે કાર્ય કરે, તમને જે ઉપયોગી થાય એ પદ્ધતિ, મેથડ્સ એટલે પદ્ધતિ, ફોલો એટલે એને અનુસરો. એન્ડ ધસ યુ કેન સે નો ટુ સ્ટ્રેસ, અને આ રીતે તમે તાણમાંથી મુક્ત રહી શકશો, ટેન્શનને નકારી શકશો. દીકરીઓ એમસીક્યુ ખાસ બે વખત તૈયાર કરજો, પ્રશ્ન જવાબ હું કરાવું છું. વિચ ઇઝ ધ બેસ્ટ વે ટુ અવોઇડ સ્ટ્રેસ, સ્ટ્રેસમાંથી દૂર રહેવાનો સૌથી ઉપયોગી રસ્તો કયો છે? તો રિલેક્સેશન ઇઝ ધ બેસ્ટ વે ટુ અવોઇડ સ્ટ્રેસ, સ્ટ્રેસમાંથી દૂર રહેવાનો સૌથી ઉપયોગી રસ્તો રિલેક્સેશન, આરામ છે. હાઉ વિલ એ ગુડ ક્રાય હેલ્પ, સારી રીતે થોડુંક રડી લેવું એ કઈ રીતે મદદ કરશે? તો એ ગુડ ક્રાય વિલ ગીવ રિલીફ એન્ડ સ્ટોપ હેડેક એન્ડ અધર ફિઝિકલ ટ્રબલ્સ, સારી રીતે રડી લેવાથી તમને આરામ મળશે, માથાના દુખાવામાંથી મુક્ત થશો અને બીજી શારીરિક મુશ્કેલીઓ છે એમાંથી પણ તમે મુક્ત થશો. થર્ડ ક્વેશ્ચન, હાઉ કેન યુ રિલીઝ ટેન્શન, ટેન્શનમાંથી તમે કઈ રીતે મુક્ત થઈ શકશો? તો વી કેન રિલીઝ ટેન્શન બાય ટેકિંગ સમ ડીપ બ્રીથ્સ, ઊંડા શ્વાસ લઈને પણ ટેન્શનમાંથી મુક્ત થઈ શકાય છે. વોટ કાઇન્ડ ઓફ એક્ટિવિટીઝ શુડ યુ ડૂ, તમારે કઈ પ્રકારની પ્રવૃત્તિ કરવી જોઈએ? તો વી શુડ ડૂ એક્ટિવિટીઝ ધેટ ગીવ અસ જોય, જે પ્રવૃત્તિ આપણને આનંદ આપે તે આપણે કરવી જોઈએ. રિલેક્સેશન ઇઝ ગુડ ફોર યોર, સેન્ટેન્સ પૂરું કરવાનું છે દીકરીઓ. આરામ એ તમારા માટે સારો છે. ફોર યોર મેન્ટલ એન્ડ ફિઝિકલ હેલ્થ, તમારા માનસિક અને શારીરિક આરોગ્ય માટે સારું છે. સિક્સ ક્વેશ્ચન,
વોટ શુડ યુ ફરગેટ એબાઉટ, તમારે શું ભૂલી જવું જોઈએ? તો વી શુડ ફરગેટ એબાઉટ ઓલવેઝ વિનિંગ, હંમેશા આપણે જીતીએ એ પ્રકારની લાગણી છે એ આપણે ભૂલી જવી જોઈએ. વોટ શુડ યુ ફોકસ ઓન, તમારે શેની ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ? ફોકસ ઓન એટલે ધ્યાન કેન્દ્રિત કરવું. વી શુડ ફોકસ ઓન રિલેક્સેશન, એન્જોયમેન્ટ એન્ડ હેલ્થ, આપણે આરામ, મનોરંજન અને આરોગ્ય એની ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. દીકરીઓ, અહીંયા 5 મોટા સરસ પેરેગ્રાફ છે, આપણે પૂરા કરીએ છીએ. હવે હું તમને એના સમાનાર્થી શબ્દ સમજાવું, ખૂબ અગત્યના છે, ખાસ ધ્યાન રાખજો. સ્ટ્રેસ એટલે તાણ, તેનું સમાનાર્થી થશે ટેન્શન. અનએક્ઝાઇટિંગ એટલે કંટાળાજનક, તો એનું બોરિંગ એટલે કંટાળાજનક. ઓપોર્ચ્યુનિટી એટલે તક, તો એનું સમાનાર્થી થશે ચાન્સ. મિનિમાઇઝ એટલે ઘટાડવું, તો એનું સમાનાર્થી થશે મેઇક લેસ, ઓછું કરવું. સજેશન એટલે સૂચન, તો અહીંયા એનું આઈડિયા થશે, વિચાર. રિલીઝ એટલે મુક્ત કરવું, છોડી દેવું, તો અહીંયા ફ્રી થશે એનું સમાનાર્થી, સ્વતંત્ર કરવું. ત્યાર પછી નર્વસ એટલે બેચેન અથવા તો નિરાશ, તો એનું સમાનાર્થી થશે વરીડ એટલે ચિંતાતુર. નર્વસ તો વરીડ. સિચ્યુએશન તો પરિસ્થિતિ, એનું સમાનાર્થી થશે કન્ડિશન. એબિલિટી એટલે ક્ષમતા, તો એનું સમાનાર્થી થશે સ્કિલ. વેલ બિઈંગ એટલે સારું આરોગ્ય, તો એનું સમાનાર્થી થશે હેલ્થ. ફ્રસ્ટ્રેટેડ એટલે હતાશ અથવા તો નિરાશ, તો એનું સમાનાર્થી થશે અપસેટ. ઓફર એટલે આપવું, તો એનું સમાનાર્થી થશે ગીવ. અને ઓપોઝ એટલે વિરોધ કરવો, તો એનું થશે બી અગેન્સ્ટ એટલે ની વિરુદ્ધમાં. તો દીકરીઓ, આ 13 સમાનાર્થી છે, એ લખી લખીને પાકા કરજો, ખૂબ અગત્યના છે. તો 5th યુનિટ છે બ્લેક બકનો, એ આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. ઓકે, થેન્ક યુ દીકરીઓ.